જય જિનેન્દ્ર, આજે આપણે બનાવવાના છે વેજીટેબલ કટલેસ. તો એની માટે જોઈતી સામગ્રી જોઈ લઈએ. આ એક ગાજર છે જે એકદમ બારીક કાપી લીધી છે. આ ફણસી છે એ પણ બારીક કાપી લીધી છે. બીટ છે એ પણ એકદમ બારીક કાપી લીધું છે. 3 મરચી લીધી છે મેં, ગ્રીન મરચી. વટાણા છે, બ્રેડ ક્રમ્સ લીધા છે, 4 બ્રેડના બ્રેડ ક્રમ્સ બનાવી લીધા છે. તેલ છે, મીઠું છે, 2 બટેટા લીધા છે બાફીને, ને આપણો આ મસાલો છે હળદર, મીઠું અને ધાણા જીરું, અને 4 ટેબલસ્પૂન મેંદો લીધો છે કોટિંગ કરવા. તો ચલો આપણે શરૂઆત કરીએ. ગેસ ઓન કરી દઈએ. થોડુંક તેલ મૂકશું આપણે મરચી નાખી લઈએ. ગાજર નાખી દઈએ. મિક્સ કરી લઈશું. A few moments later. હવે આ ફણસી છે આપણી, એ પણ એમાં એડ કરી દઈએ. વટાણા નાખી દીધા છે, એને મિક્સ કરી દઈશું. એમાં આપણે મીઠું નાખી દઈશું, જેથી આની પ્રોસેસ થોડી જલ્દી થઈ જશે. આમાં 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું, અડધી ચમચી જેટલી મરચી પાવડર નાખી દઈશું. આપણે બટેટા નાખી દઈશું. તમે જોઈ શકો છો કે બધું એકત્રિત થઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે. હવે એમાં થોડી કોથમીર મિક્સ કરું છું. મેં કોથમીર ધોઈ લીધી છે એટલે આવી જોઈન્ટ દેખાય છે, ભેગી થયેલી. તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને ઠંડુ થવા દઈએ આપણે. ત્યાં સુધી આનું આપણે કવર જે કરવાનું છે મેંદાનું, એ આપણે જોઈ લઈએ. આ 4 ચમચી ટેબલ સ્પૂન જે મેંદો લીધો છે આપણે, એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને થોડું કલરિંગ માટે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખશું. આને આપણે મિક્સ કરી લઈએ અને આની પેસ્ટ બનાવી લઈએ પાણી નાખીને. આ મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે. તમને જે હિસાબે તમારે એને શેપ આપવા હોય એ હિસાબે ટિક્કીના શેપ આપવાના. તમે આને શેલો ફ્રાય પણ કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો. હવે આ એક હાથેથી આપણે આ બેટરનો માટે યુઝ કરવાનું છે અને આપણે બીજો હાથ જે છે એ આ બ્રેડ ક્રમ માટે યુઝ કરવાનું છે. પહેલા આપણે આ ટિક્કી લઈશું અને બેટરમાં નાખી દઈશું સરખી રીતે. અને બ્રેડ ક્રમમાં નાખી અને બીજા હાથેથી એના પર બ્રેડ ક્રમ સ્પ્રેડ કરી લેવાનું છે.
આવી રીતે આ બધા કરી લઉં છું અને પછી તમને બતાડું છું. તમે જોઈ શકો છો અમે બધી રેડી કરી લીધી છે. હવે હું આને શેલો ફ્રાય કરીશ. આપણે ગેસ ઓન કરી દઈએ, એમાં તેલ એડ કરી દઈએ. હવે તેલને થોડું ગરમ થવા દઈએ. એના પછી આપણી આ ટિક્કી આપણે આમાં એડ કરીશું. એડ કરી દઈએ. આપણે એને બીજી સાઈડ જોઈ લઈએ. થોડું ગેસ સ્લો કરી લઈશું. હવે આપણે આ ટિક્કી કાઢી લઈશું. A few moments later. તમે જોઈ શકો છો આપણી ટિક્કી બેચ પણ રેડી છે. હવે હું આને કાઢી લઉં છું અને ગેસ બંધ કરી દઉં છું.